જિંદા હૈ. જી હા, વન વિભાગની પુષ્ટિ બાદ વન વિભાગ દ્વારા જંગલમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મીડિયા કર્મીઓની ટીમ પણ મહીસાગરના સંતરામપુરમાં પગેરું શોધવા જંગલમાં પહોંચી છે. મહીસાગર જિલ્લામાં એક શિક્ષકને ગઢગામના જંગલ વિસ્તારમાં આવેલ રસ્તા ઉપર વાઘ જોવા મળ્યો હતો, જે દરમિયાન શિક્ષકે મોબાઈલમાં ફોટો પાડી વન વિભાગને બતાવવામાં આવ્યો હતો, જેથી વન વિભાગ દ્વારા વાઘ હોવાની પુષ્ટિ કરવામાં આવી હતી. જેથી કરીને છેલ્લા 3 દિવસથી વન વિભાગની અલગ અલગ ટીમો બનાવી ગઢગામના જંગલમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે ગઢગામનું જંગલ 8 કિલોમીટર સુધી પથરાયેલ છે, જેથી વન વિભાગની ટીમ સતત રાત દિવસ અલગ અલગ વિસ્તારમાં ટીમો બનાવી વાઘની શોધખોળ હાથ ધરી છે. જોકે જંગલ વિસ્તારમાંથી પસાર થતી પાનમ નદી મધ્યપ્રદેશ સુધી પથરાયેલ છે, જેથી આ વાઘ મધ્યપ્રદેશમાંથી આવ્યો હોય તેવી ચર્ચાઓ પણ ઉઠી રહી છે. જોકે અંદાજે 1 થી 2 વર્ષ પહેલા મધ્યપ્રદેશના ઝાઉબા ગામના જંગલ વિસ્તારમાં વાઘ દેખાવા મળ્યો હતો, ત્યારે સ્થાનિક વન વિભાગ દ્વારા અંદાજે 1 વાઘથી પણ વધારે વાઘ જંગલમાં છે તેમ જણાવી શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પગેરું મળ્યું ન હતું. હાલ તો સ્થાનિકો દ્વારા કેટલી વાર કેટલાય લોકોએ રસ્તા ઉપરથી તેમજ જંગલમાં વાઘ પસાર થતો જોવા મળ્યો છે, અને આ જંગલમાં જ્યાંથી વાઘ દેખાય છે ત્યાંથી વન વિભાગની ટીમ વાઘને શોધવામાં કામે લાગી છે. ત્યારે વાઘ ક્યારે ફરીવાર દેખાશે તે તો આગામી સમય જ બતાવશે. ગઢગામના જંગલમાંથી વન વિભાગને વાઘના પંજાના નિશાન તારનીવાડીમાંથી પસાર થયેલો ત્યાં કારમાં ફસાયેલા સહિત જંગલમાંથી મળી આવ્યો છે, અને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે હાલ તો શિક્ષકો દ્વારા પાડવામાં આવેલ વાઘના ફોટા અને સ્થળ પરની તપાસ તેમજ અવશેષો મળી આવતા વન વિભાગ પ્રાણી દ્વારા ગાયનું મારણ કરાયાનું જંગલ ખાતામાં નોંધાયેલ છે. સંતરામપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જંગલમાં વાઘ હોવાની વાતથી સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. હાલ તો વન વિભાગ ફોટાના આધારે સ્થળ અને ફોટામાં વાઘ હોવાનું સાચું છે, અને સાથે સાથે ચિત્તો અને ઝલક પણ સીસીટીવી કેમેરામાં જોવા મળ્યાનું મહીસાગર જિલ્લાના ફોરેસ્ટ અધિકારી આરએમ પરમાર જણાવી રહ્યા છે. સાંજનો 5:30 સમય હતો, અને હું શાળા છૂટ્યા પછી મારા ઘરે જઈ રહ્યો હતો, અને રસ્તામાં જંગલ આવતો હતો, અને રસ્તા પરથી આવતો તો વાઘ મને દેખાયો, અને વાઘ એક સાઈડથી બીજી સાઈડ જઈ રહ્યો હતો. તો મેં મારી ગાડીમાં બ્રેક મારી અને હું પણ ગભરાઈ ગયો હતો, પણ પછી મારા હાથમાં એકદમ મોબાઈલ આવી જવાથી મેં એનો એક ફોટો પાડી લીધો. આ ઘટના બની. તમે કોને જાણ કરી? મેં પછી વન વિભાગમાં જાણ કરી, અને પછી એ ટીમ રાત્રે સાંજે બીજા દિવસે સવારે આવીને બધું આ બધું તપાસ કરીને ગઈ છે. ને આપને શું લાગે, વાઘ જ હતો? વાઘ જ હતો, અને સારી બાબત છે વાઘ જોવા મળ્યો એ આપણા ગુજરાતમાં. પૂરા વિગત ક્યાં હૈ? એક હફતે સે જો બોરિયા ગામ કી પ્રાથમિક શાળામાં જો ટીચર થા મહેશભાઈ મહેરા કરકે, ઉસને સ્કૂલ છૂટને કે બાદ ઉસકે ઘર જાતે સમય રાસ્તે મેં ઉસકી પ્રાઇવેટ ગાડી સે જો તસવીર લિયા થા, વો તસવીર મીડિયા કે મારફત વોટ્સઅપ પે વાયરલ હુઆ થા. ફિર વો તસવીર પ્રાથમિક દ્રષ્ટિ હમને જાંચા તો ઉસમે જો ફોટો થા ઉસકા કેમેરા મેં મિલા, તો હમને વો સ્થળ જો હૈ જહાં સે ફોટો ખીચા ગયા થા વો સ્થળ કા ભી વિઝિટ કિયા, વહાં સે ભી હમને ભી ફોટો લિયા, દોનોં કો મેચ કરકે દેખા તો ફોટો તો સહી લગ રહા થા. ઉસમે જો વન્ય પ્રાણી જો દિખ રહા હૈ વો ટાઈગર હી હૈ. ફિર હમને થોડા ઇસકો સીરિયસલી ગંભીરતા સે લિયા, ક્યોંકિ ટાઈગર હોને કી પૂરી પૂરી સંભાવના હો સકતી હૈ, મગર જબ તક વન વિભાગ કો પુષ્ટિ નહીં હો જાતી તબ તક હમ યે નહીં કહી સકતે કે યહાં ટાઈગર હૈ, ક્યોંકિ કાફી 32-36 સાલો સે 3 દાયકા સે ટાઈગર ગુજરાત મેં હૈ નહીં, તો હમકો ભી થોડા ડાઉટ તો થા. મગર યે ટીચર જો કન્ફર્મ બોલ રહા થા, વો ટીચર કા એસા કોઈ બાત કરને પર એસા ઇરાદા ભી નહીં થા કે વો કુછ ઇસકો એડિટિંગ કરકે મીડિયા મેં વાયરલ કરે, તો ઉસકે બાદ હમને હમારા પૂરા ટીમ બના કે વો લુણાવાડા જંગલ સંતરામપુર જંગલ પાનમ કા લગા હુઆ જો એરિયા હૈ ઉસમે હમને સર્ચ ઓપરેશન શરૂ કિયા. જો તસવીર મિલી થી જો ટીચર ને વાયરલ કિયા થા વો જગહ સે 1.5 કિલોમીટર કી દૂરી મેં હમને દેખા તો વહાં ડ્રોપિંગ મિલા, તો ડ્રોપિંગ થોડા ખાસા અલગ દૂસરે વન્ય પ્રાણી સે થોડા અલગ દિખ રહા થા, કાફી બડા થા, ઇસીલિયે હમને લગા કે ઇસકો જાંચ કે લિયે ભેજના ચાહીએ, તો હમને વો હૈદરાબાદ દેહરાદૂન યા ગાંધીનગર લેબ મેં ભેજ દિયા હૈ, ઉસકા અભી રિપોર્ટ આના બાકી હૈ. ઇસકે બાદ થોડા આગે ગયે તો એક પેડ પે નાખૂન કે નિશાન મિલે, જો અપને વાઇલ્ડ લાઈફ કા હેબિટ હોતા હૈ વો નાખૂન મારતા હૈ, તો ઉસે પતા ચલા કે ભી યહાં વાઇલ્ડ લાઈફ
अवर जोर करती है। फिर बाद में हमने थोड़ा टीम बना के पूरा एरिया कवर किया, जो पास्ट में जो किलिंग हुआ था केटल का और नीलगाय का, वो एरिया को हमने देखा। वहाँ फिर हमारी टीम भेजी, वहाँ कुछ हमको पगमार्क मिले। तो एक संतरामपुर का सन जंगल है, उसमें वो काफ़ी बड़ा एक कॉरिडोर की तरह एरिया है लुणावाड़ा से लेकर संतरामपुर तक। उसमें हमने देखा तो पानी की भी अच्छी सुविधा है, तो वहाँ हमको काफ़ी पगमार्क मिले। वहाँ पेंथर भी है, ये अपना जरक भी है, और हमने थोड़ा देखा तो वहाँ फिर हमें कल ही 5 कैमरा नाइट विजन वहाँ लगा दिया अलग अलग जगह पे। उसमें से एक कैमरा में हमको सुबह देखा तो उसमें टाइगर का वीडियो मिला, फोटो भी अच्छी तरह से मिला, और साथ में पेंथर का भी मिला, जरक का भी मिला और सिवेट का भी मिला। तो इसमें से हम बोल सकते हैं कि भाई यहाँ अपने जो शिक्षक ने फोटो वायरल किया था वो भी कंफर्म बोल रहा था कि भी टाइगर है। तो आज जो फोटो मिला उसमें से हम वन विभाग की तरफ से बोल सकते हैं कि हमने जो ट्रैक किया उसमें जो फोटो दिख रही है वो टाइगर की है। तो हमारे महिसागर अपने गुजरात में टाइगर होना बहुत हमारे लिए आनंद की बात है, गौरव की बात है। अभी गुजरात में हमारे पास, हम गर्व से कह सकते हैं कि लायन भी है हमारे पास, टाइगर है, पैंथर है, यानी सभी तरह की जो वाइल्ड लाइफ है। ये गुजरात ऐसा अपना प्रथम राज्य है कि इतनी सारी वाइल्ड लाइफ अपने पास है। अमीन कोठारी ने रिपोर्ट संतरामपुर।